હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ચૂરમાના મોદક, જે ગણપતિ બાપાના ખૂબ જ ફેવરેટ હોય છે અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે। તમે આ લાડુને બનાવીને ગણપતિ બાપાને પ્રસાદમાં ભોગ લગાવી શકો છો। એને બનાવવા પણ ખૂબ જ સરળ છે। તો ચલો આપણે એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ। ચૂરમાના મોદક બનાવવા માટે મેં અહીંયા લીધો છે 2.5 કપ જેટલો ઘઉંનો ગગરો લોટ। અને જો તમે ગ્રામ્સમાં જોશો તો આ 300 ગ્રામ જેટલો ઘઉંનો ગગરો લોટ છે। જો તમારી પાસે ઘઉંનો ગગરો લોટ ના હોય તો તમે 1.5 કપ જેટલો નોર્મલ જે રોટલીનો લોટ હોય છે એ અને 1 કપ રવો લઈ શકો છો। આ મેં દેશી ઘી લીધું છે 200 ગ્રામ જેટલું અને આ ઘીને મેં મેલ્ટ કરી લીધું છે। દેશી ગોળ લીધો છે 150 ગ્રામ જેટલો। આ મેં ખસખસ લીધી છે। ખસખસને મેં પેનમાં ડ્રાય રોસ્ટ કરી લીધી છે, જેથી એમાંથી બધું જ મોઇસ્ચર જતું રહે। આ મેં 4 મોટી ચમચી જેટલો બેસન લીધો છે, જેને પણ મેં પેનમાં ડ્રાય રોસ્ટ કરી લીધો છે। બેસન યુઝ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે લાડુનો। ઝીણા સમારેલા કાજુ લીધા છે 1 મોટી ચમચી। સૂકા કોપરાનું છીણ લીધું છે 2 મોટી ચમચી। ઝીણી સમારેલી બદામ લીધી છે 1 મોટી ચમચી। ઇલાયચી પાવડર લીધો છે અડધી ચમચી અને સૂકી દ્રાક્ષ લીધી છે 1 મોટી ચમચી। સૌથી પહેલાં એક વાસણમાં આપણે ઘઉંનો ગગરો લોટ એડ કરી દઈશું। ચણાનો લોટ પણ નાખી દઈશું અને હવે આ બંનેને આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું। હવે મેં જે 200 ગ્રામ જેટલું ઘી લીધું હતું એને આપણે ધીરે ધીરે કરીને આમાં એડ કરવાનું છે। તો અત્યારે હું 3 ટેબલસ્પૂન જેટલું 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરું છું। આપણે આને એક વખત સારી રીતે મિક્સ કરીને જોવાનું છે કે આની મુઠ્ઠી વળે છે કે નહીં। જો સરસ મુઠ્ઠી વળવી જોઈએ। જો ના મળતું હોય તો ઘીનું મોણ ઓછું હોય છે તો આપણે ફરીથી એડ કરશું। અને જો તમે બેસન આમાં સ્કીપ કરવા માંગો તો પણ તમે કરી શકો છો, પણ જો એને યુઝ કરવા માંગો તો એને શેકીને જ યુઝ કરવાનું છે। તો હજી પણ ઘી થોડુંક ઓછું છે, તો હજી પણ હું 2 મોટી ચમચી જેટલું ઘી આમાં એડ કરું છું। આ ઘી પણ મેં હોમમેડ જ બનાવ્યું છે અને આ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો ફરીથી આપણે આને મિક્સ કરીને જોઈ લઈશું। અને આ લોટમાં થોડુંક મોણ વધારે પણ પડી જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, એ ટેસ્ટમાં સારું જ લાગશે। તો આ જુઓ સરસ મુઠ્ઠી વળે છે, એટલે સરસ આ રીતે બાઇન્ડ થઈ જાય, મતલબ કે ઘીનું મોણ જે છે એ પરફેક્ટ છે। તો હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડોક કઠણ લોટ બાંધવાનો છે। ધ્યાન રાખવાનું છે કે લોટ સોફ્ટ ના હોવો જોઈએ, થોડો કઠણ લોટ બાંધશું। તો આ જુઓ મેં થોડોક કઠણ લોટ બાંધી દીધો છે। તો હવે આપણે આમાંથી લાંબા લાંબા લુઆ તોડીને મુઠિયા બનાવશું। અને આ મુઠિયાને તમે કોઈ પણ શેપ આપી શકો છો, એવું બિલકુલ જરૂરી નથી કે જે શેપ મેં આપ્યો એ જ આપવો। ગોળ શેપ પણ તમે આપી શકો છો। તો આ રીતે હું બધા જ મુઠિયા બનાવી લઈશ। તમે જોઈ શકો છો બધા જ મુઠિયા મેં બનાવી લીધા છે। તો આપણે આને ફ્રાય કરી લઈએ। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તો હવે એક એક કરીને આપણે આમાં મુઠિયા એડ કરીશું અને સ્લો ફ્લેમ ઉપર આને આપણે લાઇટ બ્રાઉન થવા દઈશું। સ્લો ફ્લેમ પર જ એને ફ્રાય કરવાનું છે, જેથી અંદરથી કાચા ના રહી જાય। વચ્ચે વચ્ચે આપણે એને ચમચાથી હલાવતા રહીશું। સ્લો ફ્લેમ ઉપર મુઠિયા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે। તો હવે આપણે આને કાઢી લઈશું એક ડીશમાં અને એ પછી આપણે એને ઠંડા થવા દેવાના છે। તો બાકીના બધા જ મુઠિયા હું આ રીતે ફ્રાય કરી લઈશ। બધા જ મુઠિયાને ફ્રાય કરીને મેં ઠંડા કરી લીધા છે। તો હવે આપણે આને નાના નાના ટુકડામાં તોડીને મિક્સરમાં એડ કરીને એનો સહેજ ગગરો પાવડર બનાવવાનો છે। એક બાઉલની ઉપર મેં મોટો ગરણો મૂકી દીધો છે અને આ જે મુઠિયા હતા એને પણ મેં સહેજ ગગરા પીસી લીધા છે। તો આપણે હવે આને ચાળી લઈશું। આ રીતે ચાળવાથી જે નથી પીસાવ્યો એ ભાગ ગરણીમાં જ રહી જશે। જે ઘઉં ચાળવાની ચાળણી આવે છે એનાથી પણ તમે એને ચાળી શકો છો, પણ એમાં થોડુંક વધારે જાડું રહે છે, એટલે મેં આ ચાળણી લીધી છે। તો આ જુઓ બધું જ આ રીતે નીચે પડતું રહેશે। આ રીતે હું બધું જ ચાળી લઈશ। તો તમે જોઈ શકો છો હાથથી જ ઘસી ઘસીને મેં સરસ આને ચાળી લીધું છે અને જે ભાગ નથી પીસાયો એને હું ફરીથી પીસીને આમાં એડ કરી લઈશ। તો હવે આપણે આ ચૂરમામાંથી મોદક બનાવી લઈએ।
તો મેં ચૂરમાને એક વાસણમાં લઈ લીધું છે. હવે આપણે આની અંદર ઝીણા સમારેલા કાજુ, ઝીણી સમારેલી બદામ, સૂકી દ્રાક્ષ, સૂકા કોપરાનું છીણ અને ઇલાયચી પાવડર પણ એડ કરી દઈશું. હવે આપણે બધું જ સરસ મિક્સ કરી લઈશું. તમારે ડ્રાયફ્રૂટ્સ જો ઘીમાં રોસ્ટ કરીને લેવા હોય તો તમે લઈ શકો છો. તો હવે જે ગોળ લીધો હતો એ આપણે અંદર એડ કરી દઈશું. ગોળને તમે સહેજ મેલ્ટ કરીને પણ લઈ શકો છો, પણ મારો ગોળ અહીંયા દેશી છે તો એકદમ જ્યુસી હોય છે, તો એ એમ જ સરસ મિક્સ થઈ જશે, એટલે મેં એને મેલ્ટ નથી કર્યો. અને સૂકા કોપરાનું છીણ પણ મેં સહેજ રોસ્ટ કરીને જ લીધું છે. તો હવે થોડું થોડું કરીને આપણે આમાં ઘી એડ કરીશું. જે 200 ગ્રામ જેટલું ઘી લીધું હતું એમાંથી મેં 5 ટેબલ સ્પૂન પહેલાં લોટ બાંધતી વખતે એડ કર્યું હતું અને હમણાં અડધો કપ જેટલું ઘી એડ કર્યું છે. તો બધું જ મસળીને સરસ મિક્સ કરવાનું છે. મેં બધું જ સરસ મિક્સ કરી લીધું છે અને આ સરસ બાઇન્ડિંગ પણ થઈ ગયું છે. અડધો કપ ઘી એમ જ છે. તો હવે આપણે મોદક બનાવી લઈએ. તો મોદક બનાવવા માટે મેં એક મોદકનું મોલ્ડ લઈ લીધું છે, જેમાં આપણે થોડું થોડું કરીને મિશ્રણ દબાવતા રહીને ફિલ કરવાનું છે. આ રીતે આંગળી વડે સરસ એને દબાવવાનું છે બધી બાજુ અંદરથી. તો મોદકનો શેપ એકદમ સરસ આવશે. અને આ મોદકના જે મોલ્ડ છે એ તમને કોઈપણ મોલમાં, બેકરીમાં કે કોઈપણ વાસણવાળાની દુકાને ઇઝીલી મળી જશે. અને જો ના મળે તો તમે એને ઓનલાઈન પણ ખરીદી શકો છો. અને મેં અહીંયા થોડુંક મોટી સાઇઝનો મોદક મોલ્ડ લીધો છે. તમે આની જગ્યાએ એકદમ જે નાના મોલ્ડ આવે છે એ, કાં તો મીડિયમ મોલ્ડ આવે છે એ પણ યુઝ કરી શકો છો. તો સરસ રીતે મેં આને દબાવીને ફિલ કરી દીધું છે. તો હવે આપણે આને હળવે રહીને ખોલી લેવાનું છે. હલકા હાથથી જ ખોલવાનું છે, જેથી એ તૂટી ના જાય, કારણ કે આ જે મિશ્રણ છે એ થોડુંક ગગરું હોય છે, એટલે તૂટવાનો ડર રહે છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મોદક બન્યો છે. તો બીજી બાજુથી પણ એને હળવે રહીને કાઢીને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું. 2 મોદક મેં પહેલેથી જ બનાવીને પ્લેટમાં મૂક્યા છે, તમે જોઈ શકો છો. તો હવે આની ઉપર આપણે ખસખસ લગાવી દઈશું. આ જે ખસખસ છે એ બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે ના લગાવી હોય તો તમે એને સ્કીપ કરી દો. મોદકને આપણે હાથમાં પકડીને જ ખસખસ ભભરાવી દઈશું આ રીતે. અને બાકીના બધા જ મોદક સેમ આ જ રીતે હું બનાવી લઈશ. અત્યારે મેં આને મોદકનો શેપ આપ્યો છે. તમારે લાડુ બનાવવા હોય તો ગોળ શેપ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચૂરમાના સ્વાદિષ્ટ મોદક બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.